नमः श्री शंकरानंद गुरुपादाम्बुजन्मने सविलास महामोह ग्राह ग्रासैक कर्मणे तत्पादाम्बुरुहद्वन्द्व सेवा निर्मल चेतसा सुखबोधाय तत्त्वस्य विवेकोऽयं विधीयते। छंदोग्योपनिषद ना छठा अध्याय में जो तत्वमसी छठो अध्याय लेके तत्वमसी महावाक्य जो निरूपण जमा थे छठा अध्याय ने बात करता था स एष अणिमा ऐतदात्मजम सर्वम तत्सत्यम सा आत्मा तत्वमसी श्वेत केतु। हे श्वेत केतु, आ समग्र जगत नो जे आत्मा छे ए सत के ब्रह्म ए वास्तव में सत्य छे। ए समग्र जगत नो अबाधी तत्व छे, तत् सत्यम स आत्मा तत्वमसी ए ज आ समग्र जगत नो स्वरूप छे। तत्वमसी हे श्वेत के तू तेज तू छे। अब जेने कहेवामां आव्युं के श्वेत के तू के भूय एवमा भगवान विज्ञापयतु इति, भगवान वही पासे मने फरी एक बार समझाओ कि दररोज रात्रे सुषुप्ति नी अंदर आपे आगाज कह्यो कि सुषुप्ति नी अंदर दरेक जीवात्मा पोताना स्वरूप ने प्राप्त थाय छे। सदा सौम्य तदा संपन्नो भवति। आम सुषुप्ति नी अंदर गाढ़ निद्रा मा मनुष्य सतता ब्रह्म ने प्राप्त करे छे, ब्रह्ममय बनी जाय छे। जो आ रीते सुषुप्ति में के गाढ़ निद्रा में प्रत्येक जीव पोताना स्वरूप ने प्राप्त करता होय तो त्यारे के एमने ज्ञान नहीं कि हूँ आवी रीते मारा स्वरूप ने प्राप्त थयो छु। सुषुप्ति में केम आपणे ब्रह्म ने प्राप्त करता होवा छतां पण केम आपणे ज्ञान नहीं थतो। जो सुषुप्ति में आपणे ज्ञान थई जात कि हूँ ब्रह्म छु, कारण त्यारे ब्रह्म ने प्राप्त थया होय छे, तो जीव ने केम ज्ञान थतुं नथी ए मने समझ, ए मने समझाओ। तथा सौम्य भले तथास्तु ही समझावे छे। यथा सौम्य मधु मधुकृतो निस्तिष्ठन्ति नानात्यानां वृक्षाणां रसान। एक दृष्टांत आपे छे कि जेवड़ मधुमाखियो भिन्न भिन्न स्थलों ने भिन्न भिन्न दिशा में रहेला वृक्षना पुष्पमांथी जुदा जुदा प्रकारनो मध एकत्रित करीने मधपुरमां आवे छे अने त्यां बधुं मध एक थई जाय छे। आम ज्यारे आ बधी मधमाखीओ जुदा जुदा वृक्षोमांथी मध लावे अने ज्यारे एक थई जाय त्यारे मध कहेवाय। तेसा तत्र विवेकम लभन्ते अमुष्याहं वृक्षस्य रसोऽस्मि। अने त्यारे ए मध घणा बधा वृक्षोना फूलमांथी एकत्रित थयो छे, पण एकत्रित થયા પછી એમાંના કોઈને જ્ઞાન નથી કે હું પેલા વૃક્ષનો રસ છું, હું આ વૃક્ષનો રસ છું, હું આ વૃક્ષનો રસ છું, એવું જેમ જ્ઞાન હોતું નથી। એવમ એવ ખલુ સૌમ્ય ઇમાહ સર્વાહ પ્રજા સદી સંપદ્ય ન વિદુહુ। અંતે જ રીતે હે સૌમ્ય, આ બધા જીવો સુષુપ્તિમાં પરમાત્માને પ્રાપ્ત કરીને એકીભૂત થઈ જાય છે। પ્રજ્ઞાન ઘન એકીભૂત હૈ, જેમ જુદા જુદા વૃક્ષ માંથી આવેલા રસ બધા એક થઈ જાય છે ને તેથી ત્યાં કોઈ પ્રકારનો ભેદભાવ કે વિશિષ્ટતા રહેતી નથી। અને તે રીતે જીવ પોતાની સર્વ વિશિષ્ટતા ગુમાવી બેસતો હોય છે અને તેથી તે એકીભૂત થવાના કારણે અજ્ઞાનના આવરણને કારણે જાણતો નથી કે હું સતને સંપન્ન થયો છું કે સત સાથે એક થયો છું। અને તેથી જેવો એ સુઈ ગયો તો એવોને એવો જાગૃત થાય છે। સારું, ભલે સુષુપ્તિમાં સત સાથે એક થયા છતાં પણ
ब्रह्म साध एक सया श्रवण जो ज्ञान न हो तो कले भले, परंतु जरा जागृत से तरह तो ब्रह्म मे आए थे तेरे के बोला जीवन ने ज्ञान थत नहीं होत कि ब्रह्म मे आ जेम कोई मनुष्य कोई गाम मे हो तो ज्ञान हो फलाना गाम मे अंतिम रीते अपने जयरे जागृत थे तरह सुषुप्ति में ब्रह्म मे आता हो तो केम ज्ञान थत नहीं होत कि हूँ ब्रह्म मे आ वही भगवान मैंने समझा इमा सौम्य नद्य पुरस्तात् प्राच्य सिंधते बीज दृष्टान हे सौम्य जीव रीते कितने भी नदी हो पूर्व दिशा में बहती हो बीजी कोई पश्चिम दिशा में बहती हो भिन्न भिन्न दिशा में बहती हो ये बधी समुद्र ने प्राप्त करे आ बधीज नदियों उद्भव समुद्र में थे बधीज नदियों से समुद्र ने प्राप्त करे ता यथा तत्र न विदुहु ये महमस्मी ये महस्मी आम समुद्र में प्राप्त करे छता नदी ने एवं ज्ञान नहीं हूँ समुद्र में प्राप्त थी छू समुद्र ने प्राप्त पछी ज्ञान नहीं कि हूँ आ छू आ गंगा छू यमुना छू नदी प्राप्त पछी ज्ञान नहीं हूँ समुद्र में प्राप्त थी छू अंते रीते आ जीवो बदा ब्रह्म मांथी आवता होवा छता कोई ने ज्ञान नहीं होत अज्ञान ने कारण जीव ने ज्ञान नहीं कि हूँ ब्रह्म मांथी आव्यो हूँ ब्रह्म अथवा ब्रह्म मारू स्वरूप छे जेम समुद्र नदी नु वास्तविक स्वरूप छे अंचत नदी ने ज्ञान नहीं कि हूँ समुद्र रूपी स्वरूप मांथी आवेलो छु अंते रीते ब्रह्म स्वरूप नु वास्तविक स्वरूप होवा छता पण आ जीव ने ज्ञान नहीं कि ब्रह्म मारू स्वरूप छे एमांथी हूँ आवेलो छु सहेश अणिमा एतद ऐतदात्मदम सर्वम हे श्वेत केतु ए जे आत्मा जेने प्राप्त करीने पण ज्ञान नहीं ते तू छे अने ए आत्मा के ब्रह्म जेनामांथी आव्या छे तां पण ज्ञान नहीं ए ब्रह्म तू छे पण भगवान आ नदी वगैरह जेने पोताना कारण ने प्राप्त करे परपोटा होय फीण होय तरंग होय नदी होय अब जरे पोताना कारण ने प्राप्त करे तेरे नष्ट थई जाय छे पछी त्यां गंगा यमुना नदी के फीण के परपोट पर कोई वस्तु रहती नहीं अर्थात सामान्य रीते वस्तु पोताना कारण ने प्राप्त करे तो नष्ट थई जाय तो ते रीते आ जीवो पण जारे सुषुप्ति में ब्रह्म ने प्राप्त करे नष्ट केम थई जता नथी अथवा मृत्यु पछी पण ब्रह्म ने प्राप्त करे तो केम नष्ट थई जता नथी ई वही मने समझाओ अस्य सौम्य तथा अस्तु अस्य सौम्य महतो वृक्षस्य यो मूल अभ्याहन्यात् जीवन नेव श्रवेत बीज दृष्टांत आपे छे ए सौम्य मोटू वृक्ष छे जो आ वृक्ष ना मूल में एक घा मोटू वृक्ष छे एना मूल में घा करवामां आवे तो एमां थड़मां रस झरे खरो पण छतां वृक्ष जीवित रहे छे एनी मध्य में घा करवामां आवे तो त्यांथी पण रस झरे पण त्यारो पण जीवित रहे ऊपर घा करवामां आवे तो पण रस झरे छतां वृक्ष जीवंत रहेतो होय छे ए ज बतावे छे आ मूल में मध्य में ऊपर घा करवाथी रस झरे अने छतां वृक्ष जीवंत रहे छे ए बतावे छे के जीव सर्वत्र व्याप्त छे टूंक में जेवी रीते आ वृक्ष में जीव सर्वत्र व्याप्त छे अने तेथी आ वृक्ष जीवंत छे हवे शुं थाय छे अस्य यदा यत एकाम शाखाम जीवो जहाती जो आ जीव जे वृक्ष में रहेलो छे ए वृक्ष एक शाखा नो त्याग करे तो ये शाखा सुकाई जाए बीज शाखा नो त्याग करे बीज शाखा सुकाई जाए आखिर वृक्ष नो त्याग करे आ वृक्ष सुकाई जाए टूंक में वृक्ष तो शरीर समान छे वृक्ष सुकाई जाए तो पण जीव नहीं मरतो टूंक में जे मरे छे तो आ शरीर मरतु होय छे परंतु एमारो जीवात्मा मरतो नहीं होतो जीवात्मा केवो छे अमर छे तेथी एनु मृत्यु थतो नथी एटला ज माटे कारण ने प्राप्त कर्या छे पण टूंक में एवं कहेवामां आव्युं के मृत्यु पछी आ जीव जाने पोताना कारण ने प्राप्त करे छे अने तो पण एनु मृत्यु थतुं नथी आवतुं जीव केवो छे अनादि छे अनंत छे अमर छे भगवान ए तो हूँ समझ्यो आ छता पण नाम रूपात्मक जगत छे जे स्थूल जगत छे ए सूक्ष्म असत के ब्रह्म अत्यंत सूक्ष्म छे निरुपाधिक छे नाम रूप रहित नु छे एवं सूक्ष्म ब्रह्म के परमात्मा थी आ स्थूल नाम रूपात्मक जगत आवे छे केवी रीते केवी रीते स्थूल आटलू आवु स्थूल नाम रूपात्मक जगत सूक्ष्मादि सूक्ष्म ब्रह्म माथी आवे छे ए केवी रीते ए मने समझाओ
न्यग्रोध फलम अतः आहार इति। हे श्वेत केतु, जो आ मोटू ये वट वृक्ष छे एनो एक टेटो छे ए लई आओ। इदम भगवती भगवान आ रह लई आव। बिंधी तू एने एने बे भाग कर। भिन्नम भगव अबे भाग कर। किमत्र पश्यसि, हे श्वेत केतु, आ वट नो टेटो छे एना ते बे भाग कर, अब तने शू देखाय छे? अण्य इमाहा धाना, अणु अणु जो एकदम सूक्ष्म वटना मने वट वृक्ष ना बीज देखाय छे, बस एटू देखाय छे। आसामंग एकाम भिंधीति, हे अंग हे वत्स, आ बदा वट वृक्ष ना जे बीज छे सूक्ष्म एवं एक छे भिंधी, एने एक ने तोड़ जे, एक ना वे भाग कर। भिन्ना भगव लाभे भाग कर। किमत्र पश्यसि, तने में शू देखाय छे? न किंचन भगव इति, भगवान मना में कहीं देखात नहीं। आटलू मोटो वट वृक्ष ए समझे आव्यो? पेला अत्यंत सूक्ष्म बीज मांथी आव्यो, अने खरेखर बीज ने अंदर रहेलू छे। ए बीज ने ज्यारे तोड़वामां आव्युं त्यारे अंदर कहीं देखातुं नथी। तम होवाच यम वै सौम्य एदम अणिमानम न निभालयसे, हे सौम्य, तना वट वृक्षना बीज ने अंदर वट वृक्ष देखातो नथी, पर ना सूक्ष्म बीज मांथी ज्यां तने कहीं देखावे एमांथी आ महान वृक्ष आवेलू छे। अने ज रीते आ ब्रह्म जे अत्यंत सूक्ष्म छे एमांथी ज्यां स्थूल जगत आवेलू छे। तत्वमसि अर्थात ए ब्रह्म, दर वक्त तत्वमसि, ए ब्रह्म जे सूक्ष्म आदि सूक्ष्म जे जेमां समग्र जगत आवेलु छे, ए ब्रह्म ए ज जगत नु सत्य छे, ए ज आत्मा छे, ते तू छे। वो भगवान आ ब्रह्म जगत नु कारण होय तो केम देखातो नथी, प्रत्यक्ष देखातो केम नथी? तथा वे मने फरी समझाओ। तथा सौम्य, भले लवणम एतद् उदके अवधाय अथवा प्रातः उपसीद साहा इति। तो वे गुरुजी पिताजी कहसे के आज पात्र छे एनी अंदर आज जड़नु पात्र छे, जड़ भरेलू जेवा पात्र छे, तो ए जड़नी अंदर तू मीठू ना खरात्रे अने सवारे मारी पासे लई आओ। सह तथा चकार, श्वेत कुदे प्रमाण कर्यु, आगली रात्रे एक जड़ना पात्र में एने मीठू उमेर्यु, बीजे सवारे पिताजी पासे लई आव्यो। तम ओवाच ये दोषा लवण उदके अवाधांग तद आहार इति। हिंग हे वत्स, गई काले रात्रे आ जड़नी अंदर जे ते मीठू नाख्यु ए जरा लई आवजो। तद अवमृश्य न विवेद, एने शोध्यु पण मीठू मळ्यु नहीं एने। यथा विलीनमेव अंगस्य, सार तो हवे पेला मीठू जड़ियु नहीं मळ्यु नहीं। हे वत्स, अस्य अंतात् आचमयति, आज पात्र छे ने ऊपर से थोड़ो जल लेने जरा के चाखी जोजो। पेले चाख्यु, कथमेति, केवु लागे छे? लवणमेति, खारू लागे छे। मध्यात् आचमयति, आ मध्य में थोड़ो जल लेने जरा चाखजो। कथमेति, केवु छे? लवणमेति, के खारू छे। अंतात् आचमयति, जरा नीचे थोड़ो लेने चाखजो। कथमेति, केवु छे? लवणमेति, खारू छे। अभिप्रासेन अथमा उपसीदा साहायति, चल हवे ने फेंकी दे अमारे पास आवे ने बैस। तद्द तथा चकार, एने प्रमाण कर्यु। तस्वत्स्वत् संवर्तते, हे सौम्य, हे श्वेत केतु, आ लवण जे छे हमेशा जळमां हतुं ज, अंशता पण तने देखायुं नहीं। ते ज रीते हे सौम्य, आ जेवी रीते जळनी अंदर लवण सर्वत्र व्याप्त हतुं अंशता देखायुं नहीं, अंते जगत मां परम ब्रह्म सर्वत्र व्याप्त छे पण देखातुं नथी। तो जेवी रीते ए लवण नो अनुभव करवा माटे चक्षुरेन्द्रिय ए पर्याप्त, चक्षुरेन्द्रिय ए योग्य प्रमाण नथी, परंतु ए लवण नो अनुभव करवा माटे आपणी जे रसनेन्द्रिय छे ए प्रमाण छे।
अंते रीते आ समग्र स्थूल जगत अंदर ब्रह्म के परमात्मा सर्वत्र व्याप्त हुआ छे दावा आ इंद्रियो एने जीवा मळनु प्रमाण नथी इने माटे तो शुद्ध अंतःकरण अने आ शास्त्रनो उपदेश प्रमाण छे जेम के अत्यारे आ हॉल नी अंदर तो इलेक्ट्रोमैग्नेटिक वेव्स अथवा तो जेम बधा सूक्ष्म तरंगो रहेला छे ध्वनिना रेडियो स्टेशन माथी प्रसारित थयेलुं संगीत आ हॉल मां पण छे અત્યારે સાંભળી શકતા નથી એ સાંભળવા માટે પેલું ટ્રાન્ઝિસ્ટર રેડિયો રિસીવર જોઈએ અને તો પછી આપણે ફ્રીક્વન્સી અને વેવલેન્થ ટ્યુન અપ કરી તો જેમ સંગીત સાંભળી શકાય ટૂંકમાં એ પ્રકારે સૂક્ષ્મ રૂપે કે સૂક્ષ્મ અવસ્થામાં રહેલા સંગીતને સાંભળવા માટે જેવી રીતે આપણા કાન પ્રમાણ નથી એના માટે પેલું ટ્રાન્ઝિસ્ટર પ્રમાણ છે અને તે રીતે સર્વત્ર વ્યાપતા પરમાત્માને જાણવા માટે તો કે આ ઉપદેશ શુદ્ધ અંતઃકરણ અને શાસ્ત્ર પ્રમાણે છે આ ઇન્દ્રિય પ્રમાણે નથી તો પછી કયું પ્રમાણ છે એ જે સર્વત્ર વ્યાપ્ત છે અને છતાં જે ઇન્દ્રિયો કે મન બુદ્ધિથી જાણી શકે પ્રત્યક્ષ નથી શકતું એ જ બ્રહ્મ સમગ્ર જગતનો આત્મા છે એ જ સત્ય છે એ સર્વ સ્વરૂપ છે એ જ તું છે તહી તો ઉપાયાંતરમ દુષ્ટાંત ને ભૂયમાં ભગવાન વિજ્ઞાપન તો પછી કેવી રીતે જાણો આ પરમ બ્રહ્મ સૂક્ષ્મ છે સર્વત્ર વ્યાપ્ત છે એનો પછી જાણવાનો ઉપાય કયો જો ઇન્દ્રિયોથી ન જાણી શકાતું હોય પ્રત્યક્ષીકરણ ન કરી શકાતો તો એનો કયો ઉપાય છે તથા યથા સૌમ્ય પુરુષમ ગંધારેભ્ય અભિનદ્ધ અભિનદ્ધાક્ષમ આનીય હે સૌમ્ય હે શ્વેત કેતુ જેવી રીતે કોઈ માણસને ગંધાર દેશમાંથી લાવવામાં આવ્યો હોય ઉપાડી લાવ્યા હોય આંખે પાટા બાંધીને કોઈ માણસને ગંધાર દેશમાંથી ઉપાડી લાવ્યા તમ તતઃ અતિજને વિસૃજેત અને પછી એને કોઈ એકાંત પ્રદેશમાં ક્યાંક જંગલની અંદર છોડી દીધો કે એકાંત પ્રદેશમાં છોડી દીધો સહેસા તત્ર પ્રાંગવા ઉદંગવા અધરાંગવા પ્રત્યંગવા પ્રધ્વાયિત અભિનદ્ધાક્ષાણીતઃ અભિનદ્ધાક્ષો વિસૃષ્ટ હૈતિ હાથ પર બાંધી દા પાછળના પાછળ તો ખરો છે અને છોડી દીધો એ બિચારો ઉત્તર દિશામાં પૂર્વ દિશામાં પશ્ચિમમાં દક્ષિણમાં ચારે બાજુ જોઈને મોટી મોટી ઊંઘ પાડતો હોય કે મને મારી આંખે પાટા બાંધી દીધા અને મને અહીંયા લાવીને છોડી દેવામાં આવ્યો મને કોઈ બચાવો બચાવો તસ્યથા અભિનહનમ પ્રમુચ્ય પ્રબ્રુયાત કોઈ મનુષ્ય ત્યાં આવી છે અત્યંત કરુણાવશ થઈને એને એના હાથ છોડી દે અને પાટા પણ ખોલી નાખે અને પછી પ્રબ્રુયાત અને પછી એને કે એ બિચારો તો દિંગમૂળ થઈ ગયો છે એને ખબર પણ નથી કે જે દેશમાંથી આવે ગંધાર દેશ ક્યાં છે કારણ કે દિંગમૂળ એ તો આંખે પાડા બાંધીને લઈ આવે અને એને અત્યારે જ્ઞાન નથી કે હું જ્યાંથી આવ્યો મારું સ્થાન કયું છે મારું ઉદ્ભવ સ્થાન કયું મારું મૂળ સ્વરૂપ કયું એતામ દિશમ ગંધારા એતામ દિશમ વ્રજયતી અને કોઈ એને કે અત્યંત કરુણમાય કરુણામય પુરુષ કે આ દિશામાં ગાંધાર દેશ આવેલો છે એ દિશામાં તું જા સગ્રામાદ ગ્રામમ ગચ્છન પંડિતો મેધાવી ગાંધારાને ઉપસંપદ્યેત અંતો પછી એ મનુષ્યને આ રીતે જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ મનુષ્ય એક પછી એક ગામે જાય અને પછી પંડિત અને મેધાવી પૂછતો પૂછતા પંડિત પૂછતો પૂછતો જાય આમ પંડિત અને મેધાવી એવો એ મનુષ્ય ગાંધારાને ઉપસંપદ્યેત અને છેવટે આ રીતે જ્ઞાન પ્રાપ્ત કરતો કરતો પોતાના મૂળ સ્થળ ગાંધારને પ્રાપ્ત કરે એવમ એવ આચાર્યવાન પુરુષો વેદ આ બ્રહ્મને જાણવું પ્રમાણ કયું આચાર્યવાન પુરુષો વેદ આચાર્ય ઉપદેષ્ટા આચાર્ય કોને કહેવાય તો કે આ જે તત્વનો ઉપદેશ કરનાર હોય તો આજે મનુષ્ય હોય છે જિજ્ઞાસુ કે મોક્ષ પણ એવો જ છે ગાંધાર દેશમાંથી લાવવામાં આવ્યો છે અને કોઈ ચોર લોકો એને પકડી એને ઉપાડી લાવ્યા અને પછી વિજન પ્રદેશમાં છોડી દીધો બિચારીને આંખે પાડા બાંધેલા છે અને હાથ બાંધી દીધા છે મોહપટાભિનદ્ધાક્ષસ્ય પુણ્યાપુણ્યાદિ તસ્કરૈહી અનેકાદ સંકુલ દેહારણ્ય પ્રવેશિતસ્ય અરણ્યમાં તેવી રીતે આ અજ્ઞાનરૂપી અંધકારથી એની આંખે પાટા બાંધી દેવામાં આવે છે
અને પાપ પુણ્ય રૂપી જે અનેક પ્રકારના કર્મ કર્યા, એ કર્મ રૂપી ના કર્મફળ રૂપી જે ચોર છે, એ ચોરો એને આ દેહરૂપી અરણ્ય ની અંદર અનેક પ્રકારના અનર્થથી ભરાયેલો આ દેહરૂપી જે અરણ્ય છે એમાં લાવીને છોડી દીધો આ જીવને. અને એને પણ એના પૂર્વ પુણ્યના પરિણામે કોઈક એવા અત્યંત કરુણામય આચાર્ય પ્રાપ્ત થાય. સહ આચાર્યવાન પુરુષ વેદ તત્વ સૂક્ષ્મ તત્વ જાણાતી. તો આચાર્યના ઉપદેશના પરિણામે આ મનુષ્ય એ સૂક્ષ્મ તત્વને જાણી શકે છે. ટૂંકમાં ઇન્દ્રિયો આ તત્વને જોવાના માટે પ્રમાણ નથી, શાસ્ત્ર પ્રમાણ નથી, પણ શાસ્ત્ર પણ ક્યારે પ્રમાણ થાય? આચાર્ય દ્વારા એ શાસ્ત્રનું જયારે પ્રતિપાદન થાય ત્યારે. એથી આચાર્યોપદેશ સત્સ્વરૂપ અવગમે ઉપાય હે. તેથી અસદ અર્થાત બ્રહ્મના સ્વરૂપને જાણવાનો ઉપાય કયો છે? આચાર્યનો ઉપદેશ. તો આચાર્યવાન જે પુરુષ છે એ કઈ રીતે બ્રહ્મને પ્રાપ્ત કરે છે એ ક્રમ મને સમજાવો. તથાસ્તુ. પુરુષમ સૌમ્ય ઉપતાપિનમ જ્ઞાત હે પર્યુપાસતે. હવે જે જેનું મૃત્યુ થઈ રહ્યું છે હા પછી એ પણ કહે છે તસ્ય તાવદેવ શરમ યાવન્ન વિમોક્ષે અથ સંપત્સે. તો તસ્ય તાવદેવ શરમ યાવન્ન વિમોક્ષે. આ મનુષ્ય આચાર્યવાન પુરુષ જેને જ્ઞાન પ્રાપ્ત થયું એને હવે ક્યાં સુધી રાહ જોવાની? ક્યાં સુધી આ દેહ ની અંદર કે ભોગવવાનું? તો કે તસ્ય તાવત દેવચરમ યાવન્ન વિમોક્ષ. જ્યાં સુધીનું પ્રારબ્ધ કર્મ છે ત્યાં સુધી જ હવે આ દેહ ની અંદર છે, પછી એને કોઈ પ્રકારની વાર લાગવા નથી, પછી એ સત અર્થાત બ્રહ્મ સાથે એક બની જશે. તો ભગવાન કયા કર્મથી આ જ્ઞાની પુરુષ બ્રહ્મ સાથે એક બની જાય છે એ મને કહો. એટલે કહે છે કે મનુષ્ય જયારે મૃત્યુના મરણની પથારી હોય, લગભગ મરી જ રહ્યો છે એ વખતે આજુબાજુ બધા જ્ઞાતિજનો કે સંબંધીઓ બેઠેલા પૂછે જાણાસીમામ એથી જાણાસીમામ, મને ઓળખો છો, મને ઓળખો છો? એ ક્યાં સુધી જાણે? હા કે કશું ક્યાં સુધી કે તસ્યાવન્નવાંગ મન સંપદ્યતે મનઃ પ્રાણે પ્રાણસ તેજસી તેજસ પરસ્યામ દેવતાયામ તાવત જાનાતી. જ્યાં સુધી આની વાણી મનમાં, હવે આ પ્રક્રિયા કઈ છે? વાણી મૃત્યુની પ્રક્રિયાનું વર્ણન કર્યું. વાણી મનમાં પ્રવેશ કરે, મન પ્રાણમાં પ્રવેશ કરે, પ્રાણ તેજમાં પ્રવેશ કરે અને તેજ બ્રહ્મમાં પ્રવેશ કરે. પહેલા વાણી ડાક, વાણી બંધ થઈ ગઈ, મન ચાલે છે જી, મન પણ પછી બંધ થઈ ગયું, પ્રાણ ચાલે છે, પ્રાણ પણ બંધ થઈ ગયો, તેજ એટલે જે અગ્નિ તત્વ છે એ પણ બંધ થઈ ગયું, પૂર્ણ બ્રહ્મમાં ચાલી ગયું. આ ક્રમથી આ જ્ઞાની પુરુષ અર્થાત એનું પ્રારબ્ધ દ્વારા સમાપ્ત થાય, આ ક્રમથી એ પરમ બ્રહ્મમાં પ્રવેશ કરે છે. બસ એ જ બ્રહ્મ, એ જ જગતનો આત્મા છે, એ જ સત્ય છે, એ જ એનું સ્વરૂપ છે, તે જ તું છે. ભૂમાં ભગવાન વિજ્ઞાપે તું. ફરી ભગવાન મને એકવાર સમજાવો. એને તો શું સમજાવે? તો કેવી રીતે અજ્ઞાની પુરુષ તો આપે કહ્યું તે પ્રમાણે મરીને સતને સંપન્ન થયા પછી પાછો આવે છે, જ્યારે જ્ઞાની પુરુષ સતને સંપન્ન થયા પાછો નથી આવતો, એનું શું કારણ? એનો ફેર શું? મૃત્યુ સરખું જ છે બંનેનું, અને છતાં જ અજ્ઞાની હતો એ બ્રહ્મમાં સંપન્ન વળી પાછો કારણ વળી પાછો આવ્યો, જ્યારે જ્ઞાની પુરુષ પાછો આવતો નથી, એ બધું શું તફાવત છે એ ફરી એકવાર સમજાવો. પુરુષમ સૌમ્ય ઉત હસ્તગૃહિતમ આનયંતી. હવે બીજું દ્રષ્ટાંત આપે છે કે જેવી રીતે પેલા રાજપુરુષો કે પોલીસો હોય, એ કોઈક માણસને હાથ હાથ બાંધીને એક માણસને લઈ આવે છે. ક્યાં લઈ આવે છે? તો કે મેજિસ્ટ્રેટ પાસે. એ જમાનામાં ગામનો જે પણ મુખી હોય એની પાસે લઈ આવે, ચોરા પર બેઠેલા છે અને હાથ બાંધીને એને લઈ આવે છે. અપહારશી તને પછી ફરિયાદ કરે છે, આણે કોનું ધન ચોરી લીધું છે. સ્તે મકારશી તને ચોરી કરી છે, આને ધન હરી લીધું છે, ચોરી કરી છે.
હવે કેમ ખબર પડે ચોરી કરી છે કે નહીં? પરશુમ અસ્મય તપદૈતી, તે પેલો મુખી એમ નખે જે ત્યાં ન્યાયાધીશ છે, આને માટે તમે પરશુ પરશુ એટલે ફરસી, એને જયારે તપાવ અગ્નિમાં, સહિતી તસ્ય કરતા ભવતી તથૈવ અનુતમ આત્માનમ કૃતે સહ અનુતાભિસંદહ અનુતેન આત્માનમ અંતર્ભાય પરશુમ તપ્તમ પ્રતિગૃહ્ણાતિ સ દહ્યતે. જો આ માણસે ખરેખર ચોરી કરી હશે અને છતાં કહેતો હશે કે મેં ચોરી કરી નથી, એનો અર્થ એ કે પોતાની જાતને એ ખરેખર તો ખોટું બોલે છે. અંતમ આત્માનમ કૃતે, પોતાની જાતને ખરે અન્યથા કરે છે, ચોરી કરી છે છતાં કહેશે કે મેં ચોરી નથી કરી. અંતેથી એ પોતાની જાતને આ પ્રકારના જૂઠાણાથી વ્યાપ્ત કરેલું છે, જૂઠાણાની અંદર સંતાયેલો છુપાયેલો છે. અંતેથી જૂઠાણા મળેલો આ માણસ જો પછી એ પરશુ ગે ગરમ જેવો ફરસી છે એને હાથમાં લે છે તો દાઝી જશે, અને દાઝી જાય તો સમજવું કે આ ચોર છે. અથવાથી તસ્ય અકર્તા ભવતી, પણ આ માણસે ખરેખર ચોરી ન કરી હોય, નિર્દોષ હોય અને કહે કે હું નિર્દોષ છું, સત્યમ આત્માનમ કૃતે, તો એ પોતાના આત્માને પોતાની જાતને સત્ય કરે છે. સત્યાભિસંધાય સત્યમાં પ્રતિષ્ઠિત છે, સત્યેન આત્માનમ અંતર્ધાય, અને સત્યથી પોતાની જાતને આવૃત કરે છે. પરશુમ તપ્તમ પ્રતિગૃહ્ણાતિ સ દહ્યતે ન દહ્યતે, એ જો આ પરશુને પકડશે તો એ દાહશે નહીં, અથવા મુચ્યતે એ છૂટી જશે. આટલો જ ફેર છે, વસ્તુ તો એકને એક જ છે, પણ અજ્ઞાની પુરુષ હોય એ પોતાના આત્માને જાણતો નથી, અને હું સુખી છું દુઃખી છું બ્રાહ્મણ છું ક્ષત્રિય છું પુરુષ છું સ્ત્રી આમ કયા કરે છે, ખરેખર બ્રહ્મ છું. અતેથી અનુતમ અભિસંધાય પોતાની જાતને અનુરૂપ અર્થાત ખોટી ઠરાવે છે, એમ કરીને અજ્ઞાનથી આવૃત થયેલો છે, અને એટલા જ માટે આ મૃત્યુરૂપી પરશુને પકડે તો દાઝી જાય છે, એ મૃત્યુ પામે છે, અર્થાત ફરીને ફરી સંસારમાં પાછો આવે છે. જ્યારે જેના સત્યનું જ્ઞાન છે એ શું કહે છે, હું બ્રહ્મ છું, અંતેથી એ આત્માને સત્ય કરે છે, એ જ્ઞાનથી આવૃત છે, એને કારણે એ મૃત્યુરૂપી પરશુને પકડે તો પણ એમાંથી મુક્ત થઈ જાય છે. ટૂંકમાં અજ્ઞાની પુરુષ હોય એ બ્રહ્મને પ્રાપ્ત કરે તો પણ એને પાછો આવવો પડે છે, જ્ઞાની પુરુષ હોય એ બ્રહ્મને પ્રાપ્ત કર્યા પછી પાછો નથી આવતો. એ બ્રહ્મ જેને પ્રાપ્ત કર્યા પછી અજ્ઞાનને પાછા આવવું પડે, જ્ઞાની પાછો નથી આવતો, એ જ જગતનો આત્મા છે, એ જ સત્ય છે, એ જ સર્વ સ્વરૂપ છે, એ જ તું છે. આમ નવ વખત દરેક વખતે શ્વેત કેતું પૂછે, અને આ રીતે નવ વખત ઉપદેશ કરવામાં આવ્યો, તત્વમસી તત્વમસી તત્વમસી. તદ્ધાસ્ય વિજ્ઞેયોઇતિ, અને છેવટે આ નવમી વાર ઉપદેશ જયારે કરવામાં આવ્યો, તદ્ધાસ્ય વિજ્ઞેયો વિજ્ઞાતવાન, ત્યારે શ્વેત કેતુને જ્ઞાન થયું, શ્વેત કેતુને જ્ઞાન થયું. બસ પછી કોઈ પ્રશ્ન આ રહ્યો, અંતેથી આ પ્રપાઠક પૂરો થયો. આ રીતે છંદોગ્ય ઉપનિષદમાં આ તત્વમસીનો ઉપદેશ કરવામાં આવે છે. તો હવે આપણા આ પાંચમા પ્રકરણની અંદર હવે પછીના જે બે શ્લોકો છે એ આ તત્વમસી જે ઉપદેશ છે એને અનુલક્ષીને છે. પાંચમા શ્લોકમાં કહે છે, એકમેવા દ્વિતીયમ સત નામ રૂપ વિવર્જિતમ સૃષ્ટેઃ પુરાધુનાપ્યસ્ય તાદૃક્ત્વં તદિતીર્યતે. એકમેવા દ્વિતીયમ સત, જે કહ્યું સદૈવ સૌમ્ય ઇદમ અગ્રાસીત, એકમેવા દ્વિતીયમ, હે સૌમ્ય હે શ્વેત કેતુ, આ સમગ્ર જગત એના સર્જન પહેલા એક અદ્વિતીય સત હતું, એક અદ્વિતીય બ્રહ્મ હતું. એકમેવા દ્વિતીયમ સત નામ રૂપ વિવર્જિતમ, આ નામ રૂપ સર્વથી રહિત અર્થાત સજાતીય વિજાતીય સ્વગત ભેદ રહિત એક અદ્વિતીય પરમ બ્રહ્મ, એ જ આ જગતનું સત્ય છે. અર્થાત જગતની ઉત્પત્તિ પહેલા એ એક અદ્વિતીય પરમ બ્રહ્મ જ હતું.
તો આમ જેને કહેવામાં આવે ત્યારે એનો શું એવો હેતુ છે કે આ જગતના સર્જન પહેલા જગત પરમ બ્રહ્મ હતું અને સર્જન થયા પછી એવું બ્રહ્મ રહ્યું નથી? તો કે ના, સૃષ્ટિ હે પુરા અધુના આપી, હજી પણ અસ્ય તાદૃક્ત્વમ તદિતિર્યતે તત્વમસી. આ તત્ત્વમ અસી આ જે મહાવાક્ય કહેવામાં આવ્યું એમાં તત્ શબ્દનો શું અર્થ થાય? તો એ પરમ બ્રહ્મ આ જગતના સર્જન પહેલા એ જગતના અધિષ્ઠાન રૂપ જગતના સત્ય રૂપ જે પરમ બ્રહ્મ હતું એક અને અદ્વિતીય, અને આ જગતનું સર્જન થયા પછી પણ એક અદ્વિતીય બ્રહ્મ જ છે. જેમ કે ઘણા બધા ઘડાઓ હોય, આ બધાના ઘડાઓના સર્જન પહેલા જે માટી એક એકલી માટી હતી, અને 500,000 ઘડાઓના સર્જન થયા પછી પણ હજી એક અદ્વિતીય માટી જે છે, અર્થાત આ બધા 500 ઘડાઓનું સર્જન થયા છતાં પણ માટીમાં કોઈ પ્રકારનું દ્વૈત નથી આવ્યું, કારણ કે ઘડો એ માટીનું કાર્ય હોવાને કારણે માટી કરતા ભિન્ન નથી, આ ઘડાની માટી કરતા કોઈ ભિન્ન સત્તા નથી. જેમ ઘણી વાર કહેવામાં આવ્યું તેમ આ ઘડામાંથી માટી લઈ લેવામાં આવે તો ઘડો નામની કોઈ વસ્તુ રહેતી જ નથી. અંદરથી જ્યારે આપણે ઘડા કહીએ છીએ કે અનેક બધા નામ આપતા હોઈએ, કે ઘડો કહીએ કે પછી શકોરું કહીએ કે કૂજો, ગમે તે નામ આપતા હોઈએ, આ બધા ભિન્ન ભિન્ન પાત્રોના સર્જન થયા પછી પણ જેમ માટી જ રહે છે, માટી સિવાય બીજું કોઈ તત્વ નથી. અને તે રીતે આ નામ રૂપાત્મક જગત ભલે નામ અને રૂપ હોય છતાં પણ વાસ્તવમાં એક અદ્વિતીય તત્વ એ જ છે, એટલે નકાય જ નથી. એનો અર્થ એ તો કે આ ઘડા કૂજા બધા માટી પરનો અધ્યારોપ છે, અને તે રીતે આ સમગ્ર નામ રૂપાત્મક જગત એ પરમ બ્રહ્મ પરનો અધ્યારોપ છે. સૃષ્ટિ હે પુરા અધુના આપી, હજી પણ અસ્ય તાદૃક્ત્વમ તદિતિર્યતે, અંતેથી અસ્ય તો આ જગત હજી પણ એ તત અર્થાત એ બ્રહ્મ જ છે, એ બ્રહ્મ જે હજી પણ જગતનો આત્મા છે અને સર્વનો આત્મા છે, એ છે અણિમા, એ જ સૂક્ષ્મ તત્વ ઐતદાત્મજમ સર્વમ, જે આ સમગ્ર જગતનો આત્મા છે. તત સત્યમ, એ જ આ જગતનું સત્ય છે, સ આત્મા એ જેનું સ્વરૂપ છે. તો આ જે સમગ્ર જગતનો આત્મા છે સ્વરૂપ, અને આત્મા સત્ય છે, જેમ અનેક બધા અલંકારનો આત્મા સુવર્ણ છે અને એ જ બધા અલંકારનું સત્ય છે, સુવર્ણ સિવાય જ્યાં જે ખરેખર તો ત્યાં કંઈ છે જ નહીં, તે રીતે આ સમગ્ર જગત નામ રૂપાત્મક જગતનો આત્મા એ જ સત્ય છે, પરમ બ્રહ્મ છે અને એ જ સત્ય છે. તો તત્વમસી એ મહાવાક્યમાં આ તત્ શબ્દ છે, આ પરમ બ્રહ્મ કે સત જે જગતનો આત્મા છે, અધિષ્ઠાન છે, એનો નિર્દેશ કરવામાં આવે છે. તત ઇતિ ઈર્યતે, તો તત એ પદથી આ પરમ બ્રહ્મ ઈર્યતે લક્ષ્યતે, લક્ષણાવૃત્તિથી એનો નિર્દેશ કરવામાં આવે છે. તો તત્ત્વમ અસી એ મહાવાક્યમાં ત્વમ પદ છે, તું, એનો શું અર્થ થાય? છઠ્ઠા શ્લોકમાં એ સમજાવે છે, શ્રોતુર્દેહેન્દ્રિયાતીતમ વસ્ત્રત્વત્વમ પદેરિતમ એકતા ગ્રાહ્યતે સીતિ તદૈક્યમનુભૂયતામ. ત્વમ એટલે કે તું, જ્યારે ગુરુજી એમ કહે છે કે તું બ્રહ્મ છે, ત્યારે તું એટલે શું? શ્રોતુ દેહેન્દ્રિય અતીતમ વસ્તુ, કોને કહેવામાં આવે છે? તું એટલે શ્રોતાને કહેવામાં આવે છે. શ્રવણાદિ અનુષ્ઠાને મહાવાક્યાર્થ પ્રતિપત્તુ, આ ગમે તેને કહેવામાં નથી આવતું, આવું ગુરુજીએ પણ ક્યારે કહ્યું? જ્યારે તત્પદનું, ત્વમ પદનું, બધા પદનું નિરૂપણ થયા પછી કહ્યું. તો જે શ્રોતા છે, જિજ્ઞાસુ છે, જે આ શ્રવણ મનન નિધ્યાસન આ પ્રકારે જ્ઞાન સાધન અનુષ્ઠાન કરી રહ્યો છે, આના રીતે મહાવાક્યનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જેને યોગ્યતા પ્રાપ્ત કરી એને કહેવામાં આવે છે દેહેન્દ્રિય અતીતમ વસ્તુ. આ દેહ, ઇન્દ્રિય, મન, બુદ્ધિ, આમ સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, શરીર, આ ત્રણેયનો અહીંયા આગળ નિર્દેશ કરવામાં આવ્યો કે ઉપાધિ જે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ શરીરને બનેલા ઉપાધિ છે,
तद अतीतम एनाथी अतीत छे, अतीत अर्थात तद विलक्षण एनाथी अत्यंत विलक्षण, आ उपाधि के वजह जड़ छे, दृश्य छे, अनित्य छे, एनाथी जे विलक्षण अर्थात जे दृष्टा छे, चेतन छे, नित्य छे, सद वस्तु एव त्वम पदा ईरितम, ई जे त्रणे शरीर नो साक्षीभूत छे, स्थूल सूक्ष्म कारण शरीरात व्यतिरिक्त है। पंचकोश पंचकोशातीत है, अवस्थात्रय साक्षी, जागृत स्वप्न सुषुप्ति त्रण अवस्थानो साक्षी, स्थूल सूक्ष्म कारण शरीर इनाथी विलक्षण, अने पंचकोश थे अतीत आ सर्व साक्षी, एमने चेतनता प्रदान करनार जे निर्विकार ए जे साक्षी छे एनु त्वम के तू ये शब्द से एनो निर्देश थाय छे, नहीं के अहंकार, सामान्य तो हूँ ये शब्द से आपणे अहंकार ज मानता होय छे, अहंकार साध आत्मा जना उपाधि में अहम भाव छे, नम अहंकार, अने सामान्य मनुष्य अहम ये शब्द से ए अहंकार ने समझतो होय छे, अने त्यां सुधी उपदेश थतो नथी, तो उपदेश थाय तो पण ए खरेखर ए उपदेश कोई असरकारक नहीं बनतो, पण ज्यारे आ प्रकारे शास्त्रना श्रवण वगैरह अनुष्ठान ने परिणामे आ जिज्ञासु आ प्रकार आत्मनात्म विवेक करवानी क्षमता हवे प्राप्त करी छे, अंते रीते जाने छे के हूँ कौन छू, तो के हूँ आ देहेन्द्रियादिनो साक्षी छू, तो आ प्रकारे ज्यारे आत्मनात्म विवेक थयो छे, हजी हूँ ब्रह्म छे हूँ जाणतो नथी, पण देह तो हूँ नथी, देह तो स्थूल छे, दृश्य छे, अनित्य छे, मारा ज्ञान नो विषय छे, इंद्रियो पण अनेक छे, स्थूल छे, विग्रहेन्द्रिय प्राणधीतम नाहमेक सत तज्जडम ह्यसत, विग्रह लगा देह इंद्रिय बुद्धि प्राण बुद्धि अहंकार अज्ञान आ बहुत दी वस्तु के विषय हूँ नथी, ये बुद्धि असत छे, जड़ छे, अनेक छे, दृश्य छे, हूँ सर्वनो साक्षी छु, दृष्टा छु, आ प्रकारनो विवेक करवा माटे जारे आ जिज्ञासु शक्तिमान बने ते वक्तने कहेवामां आवे छे, पछी कोण वस्मी, हूँ कोण छु, एवो प्रश्न जारे पूछे तो हूँ कोण छु, आ देह हूँ नथी, इंद्रियो हूँ नथी, मन हूँ नथी, बुद्धि हूँ नथी, अज्ञान हूँ नथी, तो हूँ कोण छु, तत्वमसी तू ए सदसी, ए ब्रह्म तू छे, एटले कहू श्रोतु देहेन्द्रियादीतम वस्तुअत्र त्वं पदा ईरितम, ए वस्तु अर्थात जे सत्य जे आ स्थूल त्रणे देह थी विलक्षण छे, चेतन छे, सनो साक्षी छे, अवभासक छे, त्वं पदा ईरितम ए त्वं ए शब्द थी एनी लक्षणाधि एनो निर्देश करवामां आवे छे, तत् अने त्वं असी थी शुदाय छे, एकदा ग्राह्यते असी थी, आ तत् अने त्वं बन्ने एक अधिकरण सामान्यकरण नियम होने कारणे बन्ने वास्तव में एक ज तत्व नो निर्देश करे छे, तेथी असी पद थी तत् अने त्वं नी ऐक्य नो बोध करवामां आवे छे, तद ऐक्यम अनुभूयता, मुमुक्षु ए आ तत् अने त्वं ऐक्य अर्थात तो तत् ए पण ब्रह्म छे, त्वं ए पण ब्रह्म छे, ए बन्ने नी ब्रह्मता ऐक्य नो अनुभव करो छे, अर्थात एनुं ज्ञान प्राप्त करवुं जोईए। આ રીતે આ બે શ્લોકમાં તત્વમસી મહાવાક્ય છે એનું નિરૂપણ કરવાનું, છેલ્લા બે શ્લોકની અંદર અથર્વવેદ, પહેલા ઋગ્વેદ પ્રજ્ઞાનં બ્રહ્મ, યજુર્વેદ અહમ બ્રહ્માસ્મિ, સામવેદ તત્વમસી, હવે અથર્વવેદ એનું માંડુક્ય ઉપનિષદ, એ માંડુક્ય ઉપનિષદમાં આ મહાવાક્ય છે અયમ આત્મા બ્રહ્મ, સર્વમિ એતદ બ્રહ્મ, अयम आत्मा ब्रह्म, सोयम आत्मा चतुष्पाद, अयम आत्मा ब्रह्म, आत्मा ब्रह्म छे, आ महावाक्य अथर्व वेद ने अंतर्गत जो मांडुक्य उपनिषद छे, ये मांडुक्य उपनिषद में प्राप्त थाय छे, तो आ हवे पछीना बे श्लोक में ये महावाक्य समझावे छे, अयम आत्मा ब्रह्म, एमां अयम आत्मा पहला बे शब्दो छे एनो आ सातमा श्लोक में एनी एनी व्याख्या करे छे, समझावे छे, स्वप्रकाशापरोक्षत्वम् अयमित्युक्तितो मतम्
अहंकारादिदेहांतात् प्रत्यगात्मेति गीयते। अयम माने आत्मा, अयम એટલે કે આ, આ એટલે કે જે સર્વને માટે અનુભવનો વિષય છે। આ આપણે સર્વનામ કેને વાપરીએ, જે આપણા અનુભવનો વિષય છે એવા કોઈ પદાર્થ માટે, તો અયમ આત્મા, આ આત્મા, આ આત્મા એટલે કે જે આ પ્રત્યક્ષ સાક્ષાત અનુભવનો વિષય છે। અયમ એથી ઉક્તિતઃ, અંતેથી અયમ આત્મા બ્રહ્મ, અયમ એ શબ્દથી સ્વપ્રકાશ અપરોક્ષત્વમ मतम अभिमतम, अयम शब्द से अपरोक्ष, अपरोक्ष अर्थात जो परोक्ष ने प्रत्यक्ष पर नहीं, जो हमारा वास्तविक स्वरूप है, स्वयं प्रकाश था जो स्वयं स्फुरित है, आम स्वयं फुरित स्फुरित अने साक्षात अपरोक्ष अर्थात जो आत्मा है, एनो निर्देश अयम। तो के आत्मा तो कर, पर अयम आत्मा, आत्मा के माध्यम भिन्न पदार्थ नहीं, आत्मा अयम है, अयम एटले स्वयं प्रकाश है, अपरोक्ष है, घटनी जम दृश्य नहीं, अथवा तो स्वर्ग जम परोक्ष नहीं, स्वर्ग नित्य परोक्ष नहीं, परोक्ष अपरोक्ष है, अपरोक्ष हो तो आ घट पटा वगैरह अपरोक्ष है, तो के आ तो दृश्य है, केवे स्वयं प्रकाश है, चैतन्य है। आम अयम शब्द थी स्वयं प्रकाश अपरोक्ष चैतन्य जो वास्तव में आत्मा स्वरूप है, अयम थी एनो निर्देश थाय। पर आत्मा अयम आत्मा, आय पण आत्मा छे ने, बधा लोको देह ने पण आत्मा कहे छे, मन ने पण आत्मा कहे छे, अने एथी आ देह मां इंद्रिय मां मन मां बुद्धि मां अहंकार मां बधा मां आत्मा शब्द नो प्रयोग थाय छे। एटले हूँ ज्यारे शब्द प्रयोग करतो, एम हूँ ए शब्द नो ज्यारे प्रयोग करतो, त्यारे घणी वार हूँ एम कहू के ऊंचो छू नीचो छू, तो देह ने हूँ कहता हूँ, हूँ तो आंधळो छू लूलो छू लंगड़ो छू, एटले इंद्रियो ने हूँ कहू छू, सुखी छू दुखी छू, जय को तरह मन ने हूँ कहू छू, अज्ञानी छू विद्वान छू, तरह बुद्धि ने हूँ कहता हूँ छू, आ मैं करू तरह अहंकार ने हूँ कहता हूँ छू। तो पी आत्मा के हूँ ये शब्द ना प्रयोग तो आ बधाए व्यक्तित्व बधाए स्तर मैं थे, तो एम आत्मा आत्मा शब्द है, ये शब्द शेनो निर्देश थाय। बीज पंक्ति में कहवा अहंकार आदि देहांतात् प्रत्येक, अहंकार थी माने देह सुधी टूंक में अपना व्यक्तित्व बधा स्तर आ गया, अहंकार पछी बुद्धि मन इंद्रियो देह आ बधा व्यक्तित्व स्तर है। अहंकार देहांतात् अहंकार थी माने देह सुधी प्रत्येक, अहंकार थी माने देह सुधी आज उपाधि है, ये प्रत्यक्ष अर्थात जो अधिष्ठान है, ये साक्षी है, ये आत्मा ये शब्द थी निर्देश थाय। आत्मा शब्द थी कि देह नो निर्देश थतो नथी, आ उपाधि नो निर्देश थतो नथी, पण अहंकार थी माने ने देह सुधी अधिष्ठान छे, एनो साक्षी छे, अवभासक छे, स्वयं प्रकाश छे, चैतन्य छे, ए तत्वनो आत्मा ए शब्द थी अहीं निर्देश थाय छे। सर्वनो अनात्मा छे, सर्वथी अंतरतम छे, तो एनो अहीं आत्मा शब्द थी निर्देश थाय छे। ती रीते पूछे छे जीवता देह वगैरह माटे आत्म शब्द नो प्रयोग थतो होय, तेम ब्रह्म शब्द नो प्रयोग पण घणा बधी घणी बधी वस्तु माटे थाय। ब्राह्मण ने पण ब्रह्म कहेवामां आवे छे, ब्रह्मन शब्द नो अर्थ ब्राह्मण पण थाय, ब्रह्मन शब्द नो अर्थ वेद पण थाय, ब्रह्मन शब्द नो अर्थ ब्रह्माजी पण थाय, ब्रह्मन शब्द नो अर्थ सगुण ब्रह्म थाय, ब्रह्मन शब्द नो अर्थ निर्गुण ब्रह्म थाय। तो अयम आत्मा ब्रह्म, એમાં જે બ્રહ્મ શબ્દનો પ્રયોગ કરવામાં આવે એ બ્રહ્મ નો શું અર્થ કરવાનો? તો આઠમા શ્લોકમાં એ કહે છે, દૃશ્યમાનસ્ય સર્વસ્ય જગતસ્તત્વમીર્યતે બ્રહ્મ શબ્દેન તદ્બ્રહ્મ स्वप्रकाशात्म रूपकम्। अगत्य वस्तु आ समग्र जगत कहो दृश्यमान, यद दृश्यम तन मिथ्या,
जो दृश्य छे के उसे जड़ छे मिथ्या छे अध्यारोपित छे। ये तो बहु मोटी वस्तु है। दृक् दृश्य विवेक में आनी चर्चा करवामां आवशे। आमां घणी वार चर्चा थई गई ना ग्रंथमां पण चर्चा आवशे। पण जे दृश्य छे के उसे अध्यारोपित छे। दृश्य छे जड़ छे। जड़ होने कारण परतंत्र छे अर्थात स्वयं सत्ता धरावतो नथी। એનો અર્થ એ થયો કે જે દૃશ્ય છે એ બીજી કશી વસ્તુને કારણે સત્તાવાન છે। જેમ કે ઘડો કેમ મિથ્યા કહે છે, કારણ ઘડો શેને કારણે છે, માટીને કારણે છે। આ ઘડાની સત્તા માટીને કારણે છે। એટલા માટે જે સ્વયં સત્તાને ધરાવતું હોય અને જેની સત્તા બીજા કશા પર આધારિત આપણે મિથ્યા કહીએ, તેવી રીતે આ જગતની સત્તા પણ શેના પર આધારિત છે, આ દૃશ્યમાન જગતની સત્તા દ્રષ્ટા પર આધારિત છે, ચેતન પર આધારિત છે, માટે આ મિથ્યાભૂત જગત છે। सर्वस्य आकाश आदे हे आकाश तिमाने ने पृथ्वी सुदुनु आजे मिथ्याभूत जगत छे। जगत है तत्वम। जगत सत्य हो तो पछी एना तत्व ने शोधवानी कोई जरूर नथी। बाकी दुनिया जाने के जगत तो मिथ्या छे सत्य नथी एटले बधा लोको ने तत्व शोधी रह्या छे। आ वैज्ञानिको पण आ जगत नु तत्व शोधी रह्या छे ने। ए लोको पण आ बधा आ जे पदार्थ छे मैटर अर्थात तो तत्व पदार्थ छे के भूतो छे। આ ભૌતિક શાસ્ત્ર એટલે ભૌતિક શાસ્ત્રીઓ બધા આ ભૂતના વિભાગ કરતા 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 એ લોકો તત્વને શોધી આવે છે। એ જ બતાવે છે કે આ ભૂત છે મિથ્યા છે અને પછી એનો વિભાગ કરીએ તો આપણે એનું તત્વ માં છે, એનો વિભાગ કરતા એનું તત્વ માં છે, એમ કરતા કરતા અણુ અને પછી પરમાણુ એમ કરતા કરતા વિભાગ કર્યા જ કરે છે। કેમ વિભાગ એમાં તત્વની શોધ કેમ, કારણ કે જે દેખાય છે તત્વ નથી, તત્વ તો એ દેખાય છે નહીં પણ એની એનું અધિષ્ઠાન રૂપ છે। અંતે રીતે આકાશથી માંડીને પૃથ્વી ઋતુ પૃથ્વી સુધીનું આ સમગ્ર જગત છે એનું તત્વ કયું છે, અધિષ્ઠાન રૂપે યથા જે અબાધિત છે અનારોપિત છે। અધિષ્ઠાનતયા તદબાધ અવધિત્વેન છે। બાધ કોને કહેવાય, આનું તત્વ શોધવું હોય તો વૈજ્ઞાનિક શું કરે, ભૌતિક શાસ્ત્ર તોડી નાખે અને એક ટુકડો લે, ટુકડો લઈને પછી એને પણ વિભાગ કરીને પછી એક અણુ, એને વિભાગ કરીને વળી વળી પરમાણુ, એને વિભાગ કરીને વળી પાછો કઈ વિજાણુ કે જે કરતો હોય, તો ટૂંકમાં આ ઘડાનો બાધ થઈ ગયો માટીમાં, માટીનો બાધ થયો અણુમાં, અણુનો બાધ થયો પરમાણુમાં, પરમાણુનો બાધ થયો વિજાણુમાં ઇલેક્ટ્રોનમાં, એમ કરતા કરતા બાધ કરતા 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 આ બાધની પ્રક્રિયા ક્યાં જઈને અટકે। કારણનો કાર્યનો કારણો બાધ થઈ જતો હોય કે પછી જે જે સંઘાત છે એનો એનો અવયવ બાધ થતો હોય તો બાધની પ્રક્રિયા જે છે એ ક્યાં જઈને અટકે, તદબાધ અવધિત્વેન, આ બાધની પ્રક્રિયા જ્યાં જઈને અટકી જાય તદ અધિષ્ઠાનતયા, એ ક્યાં જઈને અટકે, જ્યાંનું અધિષ્ઠાન છે અર્થાત જેનું વધારે બાધ ન થઈ છે, અબાધિતમ છે। એ કેવું છે તો કે એ કોઈ બ્રાહ્મણ નથી, એ કોઈ વેદ નથી, એ કોઈ હિરણ્ય ગર્ભ પણ નથી, એ સગુણ બ્રહ્મ પણ નથી, તો પછી આ બાધની પ્રક્રિયા ક્યાં જઈને અટકે, જે નિરૂપાધિક તત્વ છે। સચ્ચિદાનંદ લક્ષણ પારમાસિકમ યદરૂપમ અસ્તિ, સચ્ચિદાનંદ લક્ષણ તત્વ જેમાં કોઈ પ્રકારનું પરિવર્તન નથી અર્થાત જે કેવું છે નિત્ય છે, એવું નિત્ય તત્વ પરિવર્તન રહિત નિર્વિકાર નિરૂપાધિક અનારોપિત તત્વ છે। અસ્થિ ભાતિ પ્રિય, બસ એનું આગળ બાધ ના થાય, આ છે છેથી વધારે તમે એને ઘટ તો છે એનું ક્યારેય બાધ નથી, ગમે તે તોડો ફોડો ગમે તે કરતો પણ છે અસ્થિ ભાતિ પ્રિય આનું ક્યાં આ વસ્તુનું ક્યારેય બાધ ના થાય, તેથી એનું અધિષ્ઠાન એ સત્ય છે। આમ કૂટસ્થ સચ્ચિદાન લક્ષણ જે તત્વ છે તદ બ્રહ્મ શબ્દ એને ઈરિયતે, તો કે અયમ આત્મા બ્રહ્મ એમાં જે બ્રહ્મ શબ્દ છે એનાથી આ તત્વનો આ તત્વનો નિર્દેશ થાય છે, ઈરિયતે કથ્યતે કહેવામાં આવે છે। અયમ આત્મા શબ્દો સમજાવ્યા, બ્રહ્મ શબ્દ સમજાવ્યો, અયમ આત્મા બ્રહ્મ અસ્તિ માની લેવાનું, તો હવે વાક્યનો અર્થ સમજાવે છે। તદ બ્રહ્મ સ્વપ્રકાશાત્મ રૂપકમ, તો આ જગતનું જે અબાધિત તત્વ છે, જે આ બાધને અવધિરૂપ તત્વ છે, જગતનું અધિષ્ઠાન જે તત્વ છે ક્યાં છે, ત્યાં છે, તો કે નહીં નહીં તત્ સ્વપ્રકાશાત્મ રૂપકમ, આ સ્વપ્રકાશ આત્મા એ જ બ્રહ્મ છે, અર્થાત જગત તો જાણે કે ત્યાં હોય
આ જગતનો વાત કરતા કરતા આપણે એના મૂળ તત્વને અન્વેષણની પ્રક્રિયાની અંદર આ જગતના કારણનો કાર્યનો વાત કારણમાં એમ કરતા કરતા આપણે જ્યારે એના અધિષ્ઠાનથી પહોંચીએ તો અધિષ્ઠાન ક્યાં પ્રાપ્ત થશે? એ ત્યાં ક્યાંક પ્રાપ્ત હતો કે નહીં? નહીં, એ સમગ્ર જગતનું બાદનું જગતનું અધિષ્ઠાન બાદની અવધિ જ છે, જે અસ્થિભાદે પ્રિય છે, સચ્ચિદાનંદ લક્ષણ છે. એ ક્યાં છે? એ જ પેલો સ્વપ્રકાશ આત્મા. અયમ આત્માથી જે સ્વપ્રકાશ અપરોક્ષ આત્માનો ત્યાં નિર્દેશ થયો, એ જ આત્મા વાસ્તવમાં એ જ પેલું બ્રહ્મ જે જગતનું અધિષ્ઠાન છે, અસ્થિભાદી પ્રિય એ સ્વપ્રકાશ આત્મા જ છે. સ્વપ્રકાશાત્મરૂપકમ તે બ્રહ્મ, જગતનું અધિષ્ઠાન એ સ્વપ્રકાશ આત્મરૂપ છે. અંતે રીતે અયમ આત્મા બ્રહ્મ, અયમ આત્મા સાત સાક્ષાત અપરોક્ષાત સર્વાંતર છે, એ જ વાસ્તવમાં અશનાયા પીપાસા અતીતમ, એ જ પરમ બ્રહ્મ, એ જ આત્મા છે. અયમ આત્મા બ્રહ્મ આ મહાવાક્ય ચાર મહાવાક્ય છે. ઘણા બધા મહાવાક્યો, ચાર પસંદ કરેલા વાક્યો છે, પ્રસિદ્ધ થઈ ગયેલા વાક્યો છે. એ ચાર મહાવાક્યોને લઈને આ અત્યંત ટૂંકામાં ટૂંકું આ પ્રકરણ માત્ર 8 શ્લોકનું એમાં એ ચાર વાક્યનું વિવરણ કરવામાં આવ્યું. અને મુખ્ય તો એ જ કહેવામાં આવે છે કે આ બધી વિવિધતાની પાછળનું સત્ય છે ઐક્ય. ભલે જગત આપણે દૃશ્યમાન જણાતું હોય, પણ એ જગતનું સત્ય પણ કોણ છે? આ દ્રષ્ટા જ દૃશ્ય જગતનું સત્ય છે. ભલે આપણે જળ જગત જણાતું હોય, પણ એ જળનું વાસ્તવિક તત્વ શું છે? ચેતન. અંત તો ગત્વા જગતમાં જળ નામની, આ દુનિયામાં જળ નામની કોઈ વસ્તુ જ નહીં, જે છે માત્ર ચેતન જ છે, બ્રહ્મ જ છે. એ બ્રહ્મ જ આ જગત રૂપે જીવ રૂપે ઈશ્વર ભાષે રૂપે જતા એક જ બ્રહ્મ રૂપે અધિષ્ઠાન પર આ જીવ જગત ઈશ્વર આ ભિન્ન ભિન્ન આ બધા ભિન્ન ભિન્ન વેશનો અધ્યારોપ થયો છે. તેથી અનારોપિતમ જે તત્વ છે એ સચ્ચિદાન લક્ષણ બ્રહ્મ છે, એ જ છે, એ સિવાય કંઈ જ નથી. બસ એ જ ઉપદેશ બધા જ ઉપનિષદ આપી રહ્યા છે. એ ઉપદેશ જે વાક્ય વડે અપાય છે એને જ મહાવાક્ય કહેવામાં આવે છે. એવા દરેક દરેક વેદમાંથી એક એક જે મહાવાક્ય લીધું એનું સંક્ષેપમાં નિરૂપણ કરવામાં આવ્યું. અને તેથી આ 5મા પ્રકરણને મહાવાક્ય વિવેક પ્રકરણ કહેવું. અંતે રીતે પરમહંસ પરિવ્રાજકાચાર્ય વિદ્યારણ્ય મુનિવર્ય કૃત 5મા મહાવાક્ય વિવેક સમાપ્ત. 5મા આ 5મા મહાવાક્ય વિવેક નામનું પ્રકરણ સમાપ્ત. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ.